હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એવું તેલ બનાવીશું કે વાળની બધી જ સમસ્યા સોલ્વ થઈ જશે તેવું પાવરફુલ તેલ છે. આ તેલથી વાળનો ગ્રોથ વધશે, વાળ લાંબા અને મજબૂત થશે અને વાળ ખરતા પણ અટકશે. માર્કેટમાં મળતા તેલ મોંઘા તો હોય જ છે, સાથે તેમાં કેમિકલ્સ વાળા હોય છે, એટલે તેનાથી ફાયદો ઓછો થતો હોય છે અને નુકસાન વધારે થાય છે. આજે આપણે એકદમ નેચરલ તેલ ઘરે જ બનાવીશું. તેને બનાવવું પણ ખૂબ જ સહેલું છે. તો ચલો મારી સાથે તેલ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા લઈશું મેથીના દાણા. મેથીના દાણાથી વાળ ખરતા અટકે છે અને નવા વાળ પણ આવે છે અને વાળ સ્ટ્રોંગ અને શાઇની બને છે. હવે લઈશું કલોંજી. કલોંજી આયરન, કેલ્શિયમ, પોટેશિયમ, સોડિયમ અને ફાઇબરથી ભરપૂર હોય છે, જે વાળ અને ત્વચાને કોમળ બનાવે છે. કલોંજી વાળ માટે કન્ડિશનરનું કામ કરે છે. તેનાથી વાળ તૂટવાની સમસ્યા ઓછી થાય છે અને ગ્રોથ પણ વધશે. બંને દાણાને અલગ અલગ પીસીને પાવડર તૈયાર કરીશું. મેથીના દાણા થોડા કઠણ હોય છે કલોંજીના દાણા કરતાં. તેને પીસાતા વાર લાગે છે, એટલે તેને અલગ અલગ પીસવાના છે. બંને પાવડર તૈયાર થઈ ગયા છે. મેથી અને કલોંજી 1-1 ટેબલ સ્પૂન લીધા છે. હવે આપણે જે ત્રીજી સામગ્રી જોઈએ છીએ તે છે મીઠા લીમડાના પાન. આપણે ડ્રાય લીમડાના પાનનો ઉપયોગ કરવાનો છે. જો તમારી પાસે ડ્રાય લીમડો ના હોય તો તેને આ રીતે પાન અલગ કરી લેવાના અને તેને 2 દિવસ પ્લેટમાં બહાર રહેવા દો, એટલે એકદમ આવો સરસ ડ્રાય થઈ જશે. લીમડો ડ્રાય થઈ જાય પછી તેને હાથથી ક્રશ કરી લેવાનો, એટલે તેના નાના નાના ટુકડા થઈ જશે. આ રીતના હાથથી કરીશું એટલે તેલમાં સરસ તેનો કસ બેસી જશે. લીમડામાં બીટા કેરોટીન અને પ્રોટીન છે, જે વાળને ખરતા અટકાવશે અને વાળનો ગ્રોથ વધારશે અને વાળને લાંબા થવામાં મદદ કરશે. ત્રણેય સામગ્રી તૈયાર થઈ ગઈ છે. હવે લઈશું કઢાઈ તેલ બનાવવા. તો બને ત્યાં સુધી લોખંડની જ કઢાઈ લેવાની. તેમાંથી તમને આયરન પણ મળશે તેલમાં. જો તમારી પાસે લોખંડની કઢાઈ ના હોય તો કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ લેજો, કેમ કે તેલ ઉકાળવાનું છે, એટલે જાડા તળિયાવાળી કઢાઈ હશે તો સારી રહેશે. હવે આપણે લઈશું તેલ. મેં અહીંયા નાળિયેરનું તેલ લીધું છે. જો તમારે તલનું તેલ લેવું હોય તો તે પણ લઈ શકો છો. 200 ગ્રામ નાળિયેરનું તેલ લીધું છે. તલનું તેલ અને નાળિયેરનું તેલ બંને વાળ માટે ખૂબ જ સારા છે. તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે કલોંજીનો પાવડર અને મેથીનો પાવડર એડ કરીશું. પાવડર નાખીને પણ ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. સ્લો ફ્લેમ ઉપર 10 થી 12 મિનિટ તેલને ઉકાળીશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. આ તેલનો તમે રેગ્યુલર ઉપયોગ કરશો તો તમને 2 મહિનામાં ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. તમારા વાળ લાંબા થશે, ગ્રોથ વધશે અને ખરતા પણ અટકશે. આ બહુ જ અસરકારક તેલ છે. આમાં આપણે કોઈ જ કેમિકલ્સનો ઉપયોગ નથી કરવાના, પણ તમે જો રેગ્યુલર ઉપયોગ કરો તો ફાયદા થશે જ. ઉપયોગ કરવામાં પણ તેનો નિયમ છે. જ્યારે પણ તમે તેલ વાપરો ત્યારે તેલને હલકું ગરમ કરવાનું અને પછી વાળના મૂળમાં લગાવવાનું અને પછી વાળમાં લગાવવાનું. વાળના મૂળમાં માલિશ કરવાથી બ્લડ સર્ક્યુલેશન બૂસ્ટ થાય છે અને ખૂબ જ તમારા વાળને ફાયદા થશે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. બજારમાં મળતા મોંઘા તેલમાં કેમિકલ્સ હોય છે. આ આપણું ઘરે બનાવેલું નેચરલ કેમિકલ ફ્રી તેલ તૈયાર થશે. તો આ તેલની જ વાળ ઉપર વધારેમાં વધારે અસર થાય છે. જેમ તેલ ધીરે ધીરે ઉકળશે તેમ પાવડરનો કસ તેલમાં બેસતો જશે.
ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. જો હાઈ ફ્લેમ હશે તો આપણે જે પાવડર ઉમેર્યા છે તે બળી જશે અને તેમાં રહેલા પોષક તત્વો પણ બળી જશે અને આપણું તેલ સારું નહીં બને. તમે જોઈ શકો છો તેલનો કલર ડાર્ક થતો જાય છે. તો 12 મિનિટ સ્લો ફ્લેમ ઉપર તેલને ઉકાળ્યું છે. હવે આપણે જે લીમડાના પાનનો ભૂકો તૈયાર કર્યો છે તે એડ કરીશું. હવે લીમડો એડ કર્યા પછી ફરી તેને 2 મિનિટ સ્લો ફ્લેમ ઉપર ઉકાળીશું. ડ્રાય લીમડાનો કસ તેલમાં તરત જ બેસી જાય છે કારણ કે તેમાં પાણીનો ભાગ ના હોય એટલે. 2 મિનિટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેલને ઠંડુ થવા દઈશું. તેલ ઠંડુ થઈ ગયું છે તો તેને ગાળી લઈશું. તો તેના માટે બાઉલ ઉપર ગરણી રાખીશું. તેના પર મલમલનું કપડું રાખીને ગાળી લઈશું. અને પછી કપડાને બધી જ બાજુથી ભેગું કરીને આ રીતે પ્રેસ કરીને બધું જ તેલ ગાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, જરૂર એક વખત ટ્રાય કરજો. ખૂબ જ વાળ માટે હેલ્ધી તેલ છે. વાળની બધી જ સમસ્યા દૂર થઈ જશે. તો તેલ તૈયાર થઈ ગયું છે તો તેને કાચની બોટલમાં ભરીશું. આ કાચની બોટલને સારી રીતના ધોઈને તેને કોટનના કપડાથી બરાબર કોરી કરી લેવાની, પછી જ તેમાં ભરવાનું. અને જેટલું જોઈએ તે પ્રમાણે વાટકીમાં કાઢતા જવાનું અને તેને હલકું ગરમ કરીને તેમાં વિટામિન ઈની એક કેપ્સ્યુલ ઉમેરવાની. આ વિટામિન ઈની કેપ્સ્યુલ તમને બધા જ મેડિકલ સ્ટોરમાં આસાનીથી મળી જશે. વિટામિન ઈની કેપ્સ્યુલથી તમારા વાળ મજબૂત થશે અને ખરતા પણ બંધ થશે. પછી તેને વાળના મૂળમાં મસાજ કરવાનું અને પછી વાળમાં લગાવવાનું. જો તમે આ રીતના અઠવાડિયામાં 2-3 વખત મસાજ કરો અને તેલ લગાવ્યા પછી 3-4 કલાક બાદ અથવા તો ઓવરનાઇટ પણ રાખી શકો છો અને પછી વાળને વોશ કરી લેવાના. તો 100% ફાયદા થશે. તો વાળની અનેક સમસ્યા માટે આ તેલ તમે બનાવી જુઓ અને પછી તેના ફાયદાઓ પણ જુઓ. તો ફ્રેન્ડ્સ, આજની તેલ બનાવવાની રીત તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂર શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.